जय श्री राम। आज मैं आपको दिखाने जा रहा हूं एक ऐसा धाम जहां पर सिखाया जाता है सत्य, प्रेम, करुणा, मान, मर्यादा, कर्म और सनातन धर्म। तो यह है गुजरात के अहमदाबाद में स्थित एक छोटा सा गांव बारेजा धाम। जहां पर मां बहुचर मेलडी हमें जीवन में हमारे देवी देवताओं का महत्व सिखाती है। ऐसे घोर कलयुग में हमारे सांसारिक जीवन के कर्तव्यों करने के साथ साथ भक्ति कैसे करी जा सकती है वो सिखाती है। जहां पर हर रविवार हजारों भक्तों की भीड़ सिर्फ माता जी का प्रवचन सुनने के लिए आती है। देवी देवता और धर्म के नीति नियम का ज्ञान देने के साथ साथ मां बहुचर मेलडी भक्तों के बड़े बड़े दुख, बीमारियां एवं जीवन की बड़ी बड़ी आर्थिक, शारीरिक और मानसिक तकलीफों को भी सिर्फ एक मन्नत में संपूर्ण मिटा देती है। हर रविवार हजारों भक्तों के कार्य पूर्ण होते हैं और वो अपनी मन्नत पूरी करने के लिए बारेजा धाम आते हैं। ऐसे कहीं सारे कार्य जो असक्य होते हैं वो कार्य मां खूंखार मेलडी अपने भक्तों के लिए पूर्ण करती है। हर रविवार माता जी के दरबार में भंडारा का आयोजन होता है और हजारों भक्त यह प्रसाद लेकर अपने आप में धन्यता का अनुभव करते हैं। हर एक भक्तों के लिए मां खूंखार मेलडी का प्रेम भाव एक समान होता है। आपको माता जी के दरबार में किसी प्रकार की ऊंच नीच या किसी भी तरह का कोई भेदभाव देखने को नहीं मिलेगा। खूंखार मेलडी मां, यह सुन के आपके मन में यह सवाल हो रहा होगा कि माता जी का नाम खूंखार क्यों? भक्तों के द्वारा दिया गया माता जी का नाम खूंखार मेलडी मां यह माता जी के शक्तिशाली और उग्र स्वभाव को दर्शाता है, पर वो राक्षसों के लिए, अधर्मी लोगों के लिए है। अभी कलयुग है, ऐसे घोर कलयुग में हरेक व्यक्ति पर कलयुग का प्रभाव है। मां खूंखार मेलडी मनुष्य के अंदर के अधर्मी राक्षस का नाश कर उनको सत्य और धर्म के मार्ग पर लाते हैं, उनको प्रभु श्री राम और कुलदेवी मां के शरण तक पहुंचाते हैं। ऐसे ही अधर्म और बुराइयों का मां मेलडी नाश करते हैं, इसीलिए उनको खूंखार मेलडी मां बुलाया जाता है। भक्तों के लिए तो मां मेलडी कृपालु है, दयालु है। आपका भी कोई ऐसा कार्य, ऐसी कोई बीमारी हो जो आपके सारे प्रयास करने से भी ठीक ना हो पा रही हो, तो आप भी मेलडी मां की मन्नत रख सकते हो। आपका सच्चा भाव और विश्वास होगा तो आपका कार्य अवश्य पूर्ण होगा। राम राम, जय श्री बहुचर मेलडी मां। अतः अपना दुख नहीं मनता, जब अकामना आ ले लो, पेलू ले लो, आ भेगू कर लो, बस खाली एक एक घर से बीजू घर से जाए शांति, ये थई जाए ना तो क्या आप बेन भेगू करी ना अपने मोटू मेल बनाइए। हाँ नहीं, जो जो तुम्हारी कामना नो चारे अंत नहीं थाए हसे तो क्या माँ हमार 10 लाख रुपया देव से भरे जाए थे, बस हूँ कब जा आशीर्वाद 15 दाड़ा 10 लाख रुपया देव भरे जी फरी आवन हूँ हमें थी पूछू मजा में तो क्या ना मारी अरे देव तो भरे जी पर क्या घर में थोड़ी बीमारी हो रही है પછી ફરી હાલો આશીર્વાદ જા તારી બીમારી હતું ફરી 15 દાડા મહિના પછી બીમારીઓ બધી જતી રહે ફરી આવો તો મારી 10 લાખનું દેવું તો ભરે છું પણ આવા દીકરા લગ્ન આવવાનું શું કરીશ એટલે આ ચાલુ ચાલુ જ રહેશે ને ઈચ્છાઓ અંત થશે હું કહું લો તમારી બધી
મનની મનોકામના પૂર્ણ કરી દો આશીર્વાદ. અને હું તો કહું મારા ભગવાન કદાચ આજ મારા બોલ હોંભરી લે અને બધાને મટી જાય. જાઓ તોય તમે આવતા રવિવાર આવશો. બોલો કે મારી ભાવથી આવીશું. ચલો આવતા રવિવાર તમે ભાવથી આવ્યા કે મારી ધારો આભાર અમારા બધા દુઃખ જતા રહ્યા. ધીરે ધીરે બે ચાર મહિના છ મહિના થશે ને એટલે તમે મને ભૂલી જતા હું કોણ હતી. અને પછી છ બાર મહિના જે આલેલું કદાચ તમે જે જે મિલકત બધું માગ્યું પૈસા માગ્યા દાગીના માગ્યા બધું મારા આશીર્વાદ થી મળી ગયું. અને બે પાંચ વર્ષમાં ખાલી થાય એટલે પાછા મારું સાનિધ્ય હોતા હોતા મારી ચો હશે. આવો કે નહીં. એટલે હું એવું હાલવા માંગુ છું કે જે તમારે એને જો માગવાની જરૂર નહીં પડે એને કહેવાની જરૂર નહીં પડે. તમારે જે જે જોઈએ છે ને સમય કદાચ આવશે ને અને યોગ્ય હશે ને તો તમારી ઘરની કુળની માતા પૂરું કરી આવશે. આ ઉમેરે હું એ હાલવા માંગુ છું. પણ છતાંય આજના મનુષ્ય હા માયા જોતો ખરા જેવી માયા છે નહીં. આ તો ખેલ છે તાર ભગવાન ના. નજર હોમે કદાચ ભગવાન આવી જાય ને સાક્ષાત મારો રામ ભગવાન ધનુષ લઈને આવી જાય ને બોલ તું જે માગે આલું. તેમ કે દે ભગવાનનો 500 વીઘાનો માલિક થઈ જાઉં, 4-5 બંગલા થઈ જાય અને મારા દીકરા દીકરીનો હારો સંબંધ થઈ જાય. બસ ભગવાને જુઓ કે જોતો ખરા આ તારી બુદ્ધિ. ભગવાન અસીમ કે હા તથાસ્તુ. થઈ જાય બધું થઈ જાય. તો આ તમે જે જે માગ્યું ને એ મળ્યું જ છે. કોણ કહે છે નહીં મળ્યું. આજથી 10-20 વર્ષ પહેલા કદાચ તમને ખાવાના ઠેકાણા નહીં હોય અને આજે તમે હારું હારું ખાઈ શકો છો. તો પહેલા તમે શું માગ્યું માતા જોડે એ આજ પૂરું કર્યું છે એને. આવું મેલડી કહું છું. તમારી ઘરની માતાની કૃપા થઈ જ છે પણ એની બાજુ દ્રષ્ટિ નહીં જતી. સારું થઈ જાય એટલે કે મેં કર્યું, ખરાબ થાય એટલે કે માતા તું નડી. થાય નહીં તું નડી. અને સારું થાય એટલે કે એમ નોકરી કરું છું પગાર આવ્યો સારો મળ્યો છે, મહેનત કરી છે પોલીસમાં પોલીસ બન્યો છે, મહેનત કરી છે ડોક્ટર બન્યો છે. પણ મહેનત તો તારા જેવા જેટલાય કરે છે પણ ડિગ્રીઓ લઈ લઈને ઓટા મારે છે મારી નોકરી હલાવો. જો બધાને પોતાના મહેનતનું મળી જતું હોત ને તો આજ મંદિરોમાં લાઈનો ના હોત. હોત ના હોત પણ મહેનત જોડે જોડે તમારી કુળની માતાના અને મારા જેવી માતાના જેને માનતા હોય એના આશીર્વાદ જોઈએ. તારે તમે જે લક્ષ્ય ધાર્યું છે તમે જે મહેનત કરી છે એનું ફળ મળે. હું જાણું છું આમાંથી કઈક દીકરા દીકરી એવા છે જેને ખૂબ મહેનત કરી સરકારી નોકરી મેળવવા, સારી નોકરી મેળવવા, સારી પોસ્ટ લેવા, ડોક્ટર બનવા, વકીલ બનવા, મહેનત રાતોની રાત વાંચી, એટલું બધું વાંચન કર્યું કે આંખોમાંથી પાણી નીકળી જાય, ઊંઘ આવી જાય, છતાંય તે કદાચ જાગી જાગીને મહેનત કરી. એવા કઈક દીકરા દીકરીઓ આ દીકરીઓ લઈને રખડે છે. ખોટી આશા નહીં આલું પણ વિશ્વાસ રાખજો. તમે મહેનત કરીને પાસ સમ નહીં થયા એનું કારણ એક જ હશે, તમારા પોતાના મહેનત ઉપર પોતાના પરિશ્રમ ઉપર તમને અભિમાન હતું કે મેં આટલી મહેનત કરી છે ને હું પાસ થઈ જઈશ. પણ એ જ કદાચ મહેનત પરિશ્રમ કરીને તમારી કુળની માતાને કીધું હોય ને કે માં મહેનત મારી આશીર્વાદ તારા, ખાલી આટલું કીધું હોત ને તો આજ મારી જોડે માગણી ના કરવી. કોઈ દુકાન કરતું હોય, કોઈ લારી કરતું હોય, કોઈ નોકરી જતું હોય, અલગ અલગ બધાના વ્યવસાય ધંધા હોય. હું તો કોઈ દુકાન કરતા દુકાન ચાલુ કરવાના હોય ને તાર માતાને ખાલી દીવો કરો ને તો દીવો કરીને એટલું કહેવાય કે માં ગ્રાહકે તું બની નાય અને વેપારી તું બન.
માં તારે ચલાવવાની, હું તો આ બેઠો જો પછી તમારી દુકાનો ચાલુ થાય. લાઈન લાગે, લાઈન ગ્રાહકોની લાઈન પડે. કોઈ નોકરી કરતા હોય ને તેમ કે માં હું તો ખાલી નિમિત્ત બની અને હું અહીંયા આવ્યો છું, પણ માં જો તું મારી માં તારા આશીર્વાદથી મને આ નોકરી વ્યવસ્થિત મળી હોય ને તો માં આ નોકરીની જવાબદારી તારી મારી નહીં. એ તમારી નોકરી પરથી કદાચ તમારી માં એવા તમારા મગજમાં વસીને તમારો ભાવ ને તમારો સ્વભાવ એવો કરી દેશે ને કે જે નોકરી કરતા ને શેઠીઓ તમારી ગુલામી કરે. આવું મેલડી કહું, તમે શેઠ ન કહો એવું કરે. આ સત્ય છે, આ જે કહું એ થઈ કે આવું કહું છું, પણ એને સમર્પણ સોંપ્યું હોય ને તારે થાય. કદાચ તમારે રજા જોતી હોય ને તો તમારી માં એ શેઠના મગજમાં વસી જાય ને તમારે કહેતા પહેલા એમ કહી દે જા બે દાડાની રજા. પણ અભિમાન નાખી દો કે આ મારી મહેનતનું છે, અભિમાન નાખી દો કે આ મારી મહેનતનું ઘર છે, અભિમાન નાખી દો કે આ મારા છે, માં બધું તારું. તમારું પરિવાર હોય ને એને હોપો, માં આ તારું છે, માં મારા દીકરો નહીં, આ માં તારો દીકરો છે, માં મારી દીકરી નહીં, માં તારી છે, તારા સંભાળવાનું. હું તો નિમિત્ત છું, મન તો ખાલી ત્યાં સેવા કરવા અતર મન મૂક્યો છે સંસારમાં, મારા પરિવારમાં એ કર્તવ્ય માં તારું છે. જો તમારી માં એવું કર્તવ્ય નિભાવશે ને કે તમારું સમાજમાં ઊંચું નામ થઈ જશે. આવું મેં લીધું, આ કર્તવ્યો ખાલી નિભાવો ને તોય તમે સુખી જ છો. આ નડ્યું, પેલું નડ્યું, પેલી વિદ્યા ને પેલી, કશું જ નહીં નડતું. તમે જેવું વિચારો એવું થાય નહીં, કહેતા બહુ દુઃખી છું, બહુ દુઃખી છું, બહુ દુઃખી છું, તો કહે છે કે જેવું વિચારો ને જેવો ભાવ રાખો ને એવો તમે બની જાઓ. તમે દુઃખી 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 કરો એટલે દુઃખી જ બનવાના. પણ દુઃખી હોવ છતાં માં તારા વિશ્વાસે છું ને, તારા ભરોસી છું ને માં, હું સુખી જ છું. ઓટોમેટિક તમે સુખી થઈ જશો. આવું મેલેડી કહું. અને તમને કદાચ તમારું સુખ દેખાતું ના હોય ને, કદાચ તમારું સુખ અત્યાર હાલનું સુખ કોઈ નજર હોમે દેખાતું નહીં, એનું કારણ છે કે નજીક કદાચ આંખો કચરો પડ્યો હોય ને કોઈ દેખાય નહીં. આંખોની આગળ છેક નજીક કોઈ વસ્તુ લાવી દે ને એ દેખાય નહીં, એને થોડી દૂર કરો ને તારે તમને દેખાય. આ સુખ છે ને કદાચ થોડું ઘણું એ થોડું દૂર થાય ને એટલે તમને દેખાય કે આ દુઃખી છું, હું પહેલા સુખી હતો. તો અત્યારે સુખી જ છો તમે, નહીં દુઃખી. આવું મેલડી કહું છું, બોલ. હા શું ખોટું ભાઈ? પણ તમારે સુખ, પોતાનું સુખ ચેક કરવું હોય ને તો રોડ ઉપર બેઠેલા ભિખારી હોય ને એની જોડે જઈને બેસી જતો, જેના બે ટાઈમના રોટલા હખેથી નહીં મળતા માગીને ખાય છે એની જોડે જઈને અડધો કલાક બેસી જતો, તમને અંતર આત્મામાંથી પોતાના સુખની અનુભૂતિ થશે અને ભગવાન માતાજીનો તમે આભાર માનશો. હે ભગવાન, તારી દયાથી મારી આવી તો દશા નહીં ને. હા શું ખોટું? તો તમે સુખી હોવ છતાંય તે કદાચ માતાઓની આગળ એમ કે માં હું બહુ દુઃખી છું, માં હું બહુ દુઃખી છું, માં હું બહુ દુઃખી છું, તો તમારી માં દુઃખી થાય કે દીકરા તું દુઃખી નહીં, તું સુખી જ છું, પણ છતાંય તારું સુખ તને દેખાતું નહીં. અને દુઃખ છે ને એ મિથ્યા દુઃખ છે, જે જેની કોઈ વસ્તુની જરૂર નહીં એનું તને દુઃખ લાગે છે. માતાના વસ્તુ કેવી છે, એને સદબુદ્ધિ આવી છે, પણ આનું જ્ઞાન નહીં તકલીફ ત્યાં છે. ગાડી જોઈએ, બંગલો જોઈએ, હું તો કહું લાવ દિવાળે બધાને લઈ આવ્યો નવી ગાડી. પણ હું એવું કહું છું કે એની જરૂર નહીં, જરૂર પડશે એટલે ઓટોમેટિક લઈ આવ્યું. મારા સાનિધ્યમાં આવતા જેટલાય પેલા બાઇક લઈને આવતા, આજ કઈક ગાડીઓ લઈને આવે, પણ જરૂર પડી મને એવું લાગ્યું કે મારા પારે પરિશ્રમ કર્યું છે, આટલી વખત આવ્યા છે એટલે મને ખબર પડે કે હવે ભાઈ એના જેટલે દૂરથી બાઇક લઈને આવતો હોય તો એને જેટલી તકલીફ વેઠવી પડે એ હું જાણું. એ મને દયા આવે કદાચ મારા આશીર્વાદથી એ માગે ને, છતાં એને ગાડી લઈ આવ્યું કે લે દીકરા, પણ એ દીકરો એવું વિચારે કે મેં ગાડી તો લઈ આવ્યું પણ ડીઝલ પણ પૂરે, હું ડીઝલે પૂરી આવ્યું. પણ માગણી કરો નહીં તો વગર માગી આલું.
માગવાથી કોઈ ભીખ આલે છે? ભિખારીઓ માગે કે હાલો બાપા હાલો ના, તો તમે શું કહો? છોની મોની કોમ ધંધો કર, જા હેડા કર, અને રૂપિયા હાલો તો એને સંતો થાય ના થાય. પણ કોઈ વગર માગે શાંતિ થી કોઈ એવો બેઠો હોય અને બસ તમારી હામું ખાલી જુઓ ને, તમને અંદર ઓટોમેટિક ગયા આવો કે લાયા બચારા 20 રૂપિયા 10 રૂપિયા આલુ કઈક ખાવા. જે માગે નહીં આલો, તમે જોજો, જે માગશે લોહી પી એને નહીં આલો, પણ જે નહીં માગે એની પર દયા જાગશે. એટલે માતાજી ભગવાન દયા કોની પર આવે? જે માગણી નહીં કરતો એની પર દયા આવે. આવું મેલડી કહું છું. એટલે રોજ રોજ મારી જોડે માગવાનું બંધ કરતો. જો કદાચ કોઈ એવી યોગ્ય માગણી હોય તો એવું નહીં કહેતી કે નહીં માગશું. તમે ઘરમાં કોઈ એવું બીમારી હોય, કોઈ જબરી તકલીફ હોય તો એ તમે મન કહી શકો છો. પણ આ નોની નોની વાતે મારા શ્રીપર ચુંદરી અગરબત્તી મોની અને મારી કૃપા બગાડશો નહીં, આવું કહું છું. બેલેન્સ ઓછું થાય છે, મારી માથું દુખ્યું છે, નારિયેળ મોનું માથું દબાયેલું લો, મારી પેટમાં દુખ્યું છે, નારિયેળ મોન્યું પેટમાં ટાળિયેલું લો. પણ તમને નહીં ખબર તમે એટીએમ રોજ કહેશો છો, અને મારું એટીએમ વગર પાસવર્ડ નું આવ્યું છે, જાર ઘસો તાર પૈસા દેખ રહે. શા પાસવર્ડ? પાસવર્ડ હશે તો એક જ રામ રામ મારી. એટલે મારું તરત એટીએમ તો લે દીકરા તાર જે જોઈએ. પણ દીકરો આટલું જ માગે છે, બોલું હસું કઈ બેઠી બે. પણ કોઈ આમાંથી કદાચ 5% જેવા ભાવિકો સમજ્યા હશે મારી વાત થી કે જેણે પોતાની કુળદેવી ની કૃપા માગી. આવું મેલડી કહું કે માં અમારી માં અમારો કુળનો દીવો, અમારા પિતૃ પૂર્વજ, માં અમારી પર રાજી ના હોય તો માં રાજી કરવાના ઉપાય બતાય, અને માં થોડી અમારી કદાચ ભલામણ કરી અને અમારી માં રાજી થાય એવું કઈ કરી હાલ. નહીં કહેતા પણ આવું ભાગ્યે જ 5%. હું એ જ કહું છું, જે તમે મન માનો છો ને દેવી શક્તિ, એની એ જ જગત જનની તમારા ઘેર બેઠી છે. રોજ કહું છું કે હું 10 આલીશ, તમારી માં 100 હાલ છે. પતોય તે નહીં, મને ગુરુ માનો છો ને તો ગુરુ જો સલાહ લેવી હોય ને તો કહેશે કે ગુરુની ખૂબ સેવા કરવી પડે, એમના પગ દબાવવા પડે, એમને હારું હારું ખવડાવવું પડે, એ કેમ કરવું પડે. હું તો એ માતા છું, હું નહીં કહેતી કે મારા પગ દબાવો, મારા સાનિધ્યમાં સેવા કરો. બસ હું એ જ કહું છું, ખાલી બહેન શાંતિથી મારી વાત સાંભળો. પણ કોને નહીં, કોણ માતા ને કોણ શું કોમ થવું જોઈએ. બસ કદાચ આ વૈજ્ઞાનિકો એવું મશીન કાઢ નાખે ને કે ભાઈ તમે આટલા પૈસા નાખો ને તમારું આ કોમ થઈ જાય, તો માતાઓ બધા તલાઈમ નાખ્યા હો. હાચું ખોટું? માતાઓ જો કદાચ મારવાનું બંધ કરી દે ને તોય આજનો માણસ હો ઘેર બેઠી ખીજાય ને, એટલે પોતાની કુટની માતાને ઉઠાવો, ફોટો બોટો બધું જા તને પૂજવાનું. શું કોમની તું, કસા કોમની નહીં લે, એના કરતા હું નાસ્તિક થઈને ફરી ફરી તલાઈ નાખી દે. પણ માતાઓ મારે છે ને એટલે બધાને ડર છે કે હારું ફોટો બોટો પધરાય આવીશ ને હારું માતા ભૂકા કાઢશે તો. એટલે 50% શ્રદ્ધાલુ મોનવા વાળા, માતા મોનવા વાળા 50% ભાવિકો એવા હોય કે જે ડરથી પૂજા પાઠ કરે. જેવી ડરથી મારા પૂર્વજનો રોજ દીવો કરો ને અગર પૂર્વજ નડશે, આપણી મહાકાળીનો રોજ દીવાબત્તી 2 ટાઈમ કરો ને અગર મહાકાળી નડશે, મેલડીને કદાચ રોજ દીવો કરો ને અગર મેલડી નડશે. આ ડરના કારણે તમે કરો. કઈ કશે આત્માને પૂછશો જવાબ મળશે.